કાર્યક્રમ આપવામાં આવ્યો છે, તો તમારી માંગ શું છે, શું કાર્યક્રમ હતો? હાલ ચોમાસું સિઝનની શરૂઆત થઈ ચૂકી છે, વરસાદ ખેંચાઈ રહ્યો છે. ખેડૂતોને જે અહીંયા હળવદમાંથી 3 કેનાલો પસાર થઈ રહી છે, માળિયા કેનાલ હોય, મોરબી બ્રાન્ચ હોય, તાંગધ્રા બ્રાન્ચ હોય, આ 3ય કેનાલો છેલ્લા 3 મહિનાથી ખાલી ખમશે. ઉનાળુ પાક ખેડૂતોનો નિષ્ફળ ગયો છે પાણી ન મળવાથી. હાલ ચોમાસું સિઝનનો સમય થઈ ગયો છે, ખેડૂતોને વાવણીનો ટાઈમ આવી ગયો છે, તેમ છતાં કેનાલોમાં હજુ સુધી પાણી છોડવામાં આવ્યું નથી. ત્યારે ખેડૂતોએ અનેક વખત રજૂઆત કરી છે, પણ તંત્ર ખેડૂતોની વાત ધ્યાને લેતું નથી. ત્યારે આજે વિરોધ પક્ષમાં એક નૈતિક જવાબદારી હોવાના નાતે આમ આદમી પાર્ટી સમગ્ર ટીમ સાથે આજે અહીંયા કેનાલોના પ્રવાસે મુલાકાતે આવી છે. અહીંયા હળવદના ખેડૂતોને મળવા આવ્યા છીએ અને અત્યારે અમે આમ આદમી પાર્ટીની ટીમ અને ખેડૂતોએ સાથે મળી અને જે ખાલી કેનાલો છે ત્યાં ખોખોની રમત કરી આશ્ચર્યજનક કાર્યક્રમો આપ્યા છે અને અત્યારે મામલતદાર સાહેબને આવેદનપત્ર સાથે અલ્ટિમેટમ આપવાના છીએ કે જો ખેડૂતોનો પાક પાણી ન મળવાથી સુકાઈ ગયો તો આવનારા દિવસોની અંદર આમ આદમી પાર્ટી ખેડૂતોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની ખાસ નોંધ લેવી.